નમસ્તે. પરસ્પર સંલગ્ન એવી બે કવિતા આજે મારે કહેવી છે. પહેલી કવિતાનું નામ છે એક ઘટના. બીજી કવિતાનું નામ છે કવિતા ક્યાંથી મળી. એટલે એવું લાગે કે આ બીજી કવિતા એ પહેલી કવિતાની સમજૂતી છે. મારે એ જ સમજાવવું છે કે ઘણી વખત સમજૂતી પણ કવિતામાં કહી શકાય. મારી પરબડીને તીરે, મારી પરબડીને તીરે, જામ્યો પંખીનો મેળો જીરે જીરે. મારી પરબડીને તીરે, જામ્યો પંખીનો મેળો જીરે જીરે. ચકલીએ જરી ચાંચ જબોડી, ટપુક ટીપું પીધું. ચકલીએ જરી ચાંચ જબોડી, ટપુક ટીપું પીધું. કપોતે જટ જટ ઘટ ઘટ પીધું, બુલબુલ નાવણ કીધું. કપોતે ઝટ ઝટ ઘટ ઘટ પીધું, બુલબુલ નાવણ કીધું. ટી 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 કરીને સગડું ગજવી દીધું કીરે. ટી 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 કરીને સગડું ગજવી દીધું કીરે. મારી પરબડીને તીરે, મારી પરબડીને તીરે, જામ્યો પંખીનો મેળો જીરે જીરે. ફરફર નાહીને કાબર કુબર, અંગ સુખવવા બેઠા. ફરફર નાહીને કાબર કુબર, અંગ સુખવવા બેઠા. કાગડો આવ્યો સાવ જ જડસું, ઉડાડી સૌને દીધા. કાગડો આવ્યો સાવ જ જડસું, ઉડાડી સૌને દીધા. ગાતા નાતા મિત્રો ફરીને ક્યારે આવશે તીરે. ગાતા નાતા મિત્રો ફરીને ક્યારે આવશે તીરે. મારી પરબડીને તીરે, મારી પરબડીને તીરે. કવિતા બીજી. ક્યાંથી મળી રે, ક્યાંથી મળી રે, ક્યાંથી મળી રે કવિતા, ક્યાંથી મળી રે. અહીંથી મળી રે, અહીંથી મળી રે, અહીંથી મળી રે કવિતા, અહીંથી મળી રે. એક બપોરે એક અમારી ઘરની નાની વંડી, એની ઉપર મૂકી મેં માટીની નાની ઠીબડી. એમાં પાણી ભરી કરી મેં પંખી તણી પરબડી. ત્યાંથી મળી રે, ત્યાંથી મળી રે, ત્યાંથી મળી રે કવિતા, ત્યાંથી મળી રે. એક ચકલું આવ્યું એણે ટપુક ચાંચ જબોડી, પારે હું તો બીકણ. એણે આમ જોયું ને તેમ જોયું, પછી એક સામટું જટ જટ ઘટ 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 પાણી પીધું. સૌની જુદી રીત પીવાની, ત્યાંથી મળી કવિતા, ત્યાંથી મળી રે, ત્યાંથી મળી રે, ત્યાંથી મળી રે કવિતા, ત્યાંથી મળી રે. બુલબુલે તો ફરફર ફરફર નાવણ કીધું રે. પોપટડાએ ટીવી ટીવીથી ગજવી દીધું રે. કાગડો આવ્યો સાવ જ હડફો, સૌ ઉડી ગયા ને. ત્યાંથી મળી રે, ત્યાંથી મળી રે, ત્યાંથી મળી રે કવિતા, ત્યાંથી મળી રે. ત્યાંથી મળી રે, ત્યાંથી મળી રે, ત્યાંથી મળી રે કવિતા, ત્યાંથી મળી રે. કાગડાના આવવાથી પરબ પર બેઠેલા પંખીઓનું ઉડી જવું. કાગડાના આવવાથી પરબ પર બેઠેલા પંખીઓનું ઉડી જવું. આ કેવી એક નાનકડી ઘટના. ઘણીવાર સૌએ જોઈ હશે, પણ તેને વિશે કવિતા તો કવિ જ કરે.